Subscribe now and press the bell icon. Never miss an update. આજનો પ્રેક્ટિકલ છે ભૂમિના નમૂનાઓનું બંધારણ નક્કી કરવું. હવે એમના માટે જરૂરિયાત છે એ અહીંયા સ્ક્રીન પર દર્શાવેલી છે. મારી પાસે 3 જુદી જુદી ભૂમિના નમૂનાઓ છે. આપણે બગીચાની માટી, ખેતરની માટી કે રોડ સાઈડની માટી, જેનું બંધારણ આપણે જાણવું હોય એ માટીને નમૂના તરીકે લઈ શકાય છે. આ બધા નમૂનાઓને મિક્સ કરી સારી રીતે હલાવી દઈએ. આ મિક્સ કરેલ ભૂમિના નમૂનાઓમાંથી 200 ગ્રામ ભૂમિના નમૂનાનું વજન કરી લઈએ. મારી પાસે આ 3 ચારણીનો સેટ છે. સૌથી નીચે મેં કલેક્ટિંગ ચેમ્બર રાખી છે. કલેક્ટિંગ ચેમ્બરની ઉપર આપણે 0.002 mmની ચારણી રાખવાની છે. એના ઉપર 0.05ની ચારણી અને સૌથી ઉપર આપણે 2 mmની ચારણી ગોઠવશું. હવે આ જે આપણે સેમ્પલ મિક્સ કર્યું છે ભૂમિના નમૂનાઓનું, એ આ ચારણીમાં આપણે સારી રીતે ચાળી લેવાનું છે, જેથી 3 કણ અલગ પડી શકે: રેતી, કાંપ અને માટી. હવે આપણે ચાળી અને વ્યવસ્થિત એને અલગ કરી લઈએ. હવે આપણને 3 અલગ અલગ સાઇઝના કણો મળી ગયા છે, જે આપણે જોઈ શકાય છે. એક 2 mmથી નાની સાઇઝના કે જે રેતીના કણ છે, 2 થી 0.05 mm સુધીના કે જે કાંપના કણ છે, અને 0.002 mmથી ઓછા વ્યાસના કે જે માટીના કણ છે. હવે આપણે ત્રણેયના અલગ અલગ વજન કરી લઈશું. આપણે રેતીના કણનું વજન કરી લઈએ. આ વજન 114 ગ્રામ થયું છે. આપણે કાંપના કણોનું વજન કરી લઈએ. આ વજન 66 ગ્રામ થયું છે. આપણે માટીના કણનું વજન કરી લઈએ. માટીના કણનું વજન 20 ગ્રામ થાય છે. સોઇલના જે આપણે નમૂના મિક્સ કર્યા તેમાંથી આપણે રેતીના કણ છે એ 114 ગ્રામ જેટલા વજનના મળ્યા, કાંપ છે એ 66 ગ્રામ જેટલો, અને ક્લે માટી છે એ 20 ગ્રામ વજન મળ્યો છે. હવે આપણે એના ટકાવારીમાં ગણતરી કરવાની છે. તો ગણતરી કરવા માટે આપણે જે રેતીના કણનું જે વજન મળ્યું છે એ અને ટોટલ જે આપણે નમૂનો લીધો છે એનું વજન મૂકશું અને એને મલ્ટીપ્લાય બાય 100 કરશું, એટલે આપણને રેતીના પર્સન્ટેજ આપણને 114 ગ્રામ રેતી મળી છે, તો આપણને એના પર્સન્ટેજ 57 મળ્યા. કાંપના 66 ગ્રામ મળ્યો છે, તો એના પર્સન્ટેજ આપણને 33 મળે છે અહીંયા. અને માટીના પર્સન્ટેજ, માટીના કણ આપણને 20 ગ્રામ મળ્યા હતા, 10% મળે છે. આ ભૂમિનો સ્વરૂપીય ત્રિકોણ છે.
રેતી, કાંપ અને માટીના જે કણ મળ્યા છે એ બધાને આવરી અને ભૂમિના 12 વિવિધ ભાગ પાડવામાં આવે છે. જેનો ટકાવારી છે એ પ્રમાણે એ વિવિધ ભાગમાં એ ભૂમિનું નામ આપવામાં આવે છે. હવે આપણે જે રેતીને પર્સન્ટેજ મળ્યા છે આપણને કે 57% રેતી મળી છે, તો આપણે ભૂમિના સ્વરૂપી ત્રિકોણમાં એની વેલ્યુ મૂકવાની છે. તો રેતીની ટકાવારી, તો આપણે રેતીની સાઈડ જોઈએ તો રેતીની સાઈડ છે એ કાંપની ટકાવારીની જે સાઈડ છે એને પેરેલલ લાઈન લેવાની છે. તો રેતીની ટકાવારી આપણને 57% છે. તો આપણે જોઈએ કે આ 50 છે અને 57 ઉપર આપણે એની લાઈન ડ્રો કરીએ. હવે આપણે કાંપની ટકાવારી દર્શાવવાની છે. તો આપણે જે ભૂમિનો સ્વરૂપી ત્રિકોણ છે એને આપણે ફેરવી દઈશું. હવે કાંપની ટકાવારી આપણી સામે આવી ગઈ. હવે રેતીની ટકાવારી જે રીતે દર્શાવી એવી જ રીતે હવે આપણે કાંપની ટકાવારી આપણને 33% મળી છે. તો અહીંયા મારા 30 છે અને એની આગળ 33% ઉપર હું લાઈન ડ્રો કરું છું. હવે આપણે માટીની ટકાવારી દર્શાવવાની છે. તો ફરીથી આપણે ત્રિકોણને ઘુમાવી દઈશું. માટીની ટકાવારીવાળી સાઈડ આપણી સામે લઈ લઈએ. હવે એના મને 10% મળ્યા છે. તો હવે માટીના મારા 10% અહીંથી સ્ટાર્ટ થાય છે. હવે આપણે ભૂમિના સ્વરૂપી ત્રિકોણ છે એને ફરીથી પહેલાં જેવી સ્થિતિમાં લઈ લઈએ. હવે આપણે જોઈએ કે આ ટ્રાયેંગલ બન્યો આપણો. તો જે ટ્રાયેંગલ બન્યો એ આપણે રેતાળ લોમ એ સાઈડને ટચ કરે છે એની સાઈડ. એટલે આપણે જે ભૂમિનો નમૂનો લીધો છે એ આપણી ભૂમિ રેતાળ લોમ ટાઈપની ભૂમિ છે.